हाय फ्रेंड्स, वेलकम टू क्विक एंड इजी। फ्रेंड्स, नवी रेसिपी, नवी बातों, नवी टिप्स। फ्रेंड्स, दिवाळीમાં મઠિયા ફાફડા ખાઈને કંટાળી ગયા છો ને, તો ચલો આજે કંઈક સરસ ચીઝી અને જે ફટાફટ બની જાય તેવી રેસીપી આપણે બનાવવાના છે। ફ્રેન્ડ્સ જો એકદમ ચીઝી છે, કેટલા સરસ છે। તો તંદૂરી પનીર મસાલા બન બનાવવા જઈ રહ્યા છે અને બન સિવાયના લગભગ બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સ હવે તો આપણે ફ્રીજમાં રાખતા જ હોય છે ફ્રેન્ડ્સ। અને કદાચ જો તમારી પાસે લેફ્ટ ઓવર બન પણ પડ્યા હોય ને, તો તમે નાસ્તામાં પણ આ રેસીપી ફટાફટ બને એવી છે। તો રેસીપી ઘણી ઇઝી છે, પણ ખાવામાં નાના મોટા બધાને ભાવે એવી છે। તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ। તો એના માટે સૌથી પહેલાં એક બાઉલમાં તમારે 1 ચમચા જેટલું આ ઘાટું દહીં લેવાનું છે। હંકળ નથી, ઘાટું હશે તો પણ ચાલશે। એમાં 1 ચમચી આ કાશ્મીરી લાલ મરચું છે, આ 1 ચમચી નાની ગરમ મસાલો છે, એની સાથે અડધી ચમચી આ કસૂરી મેથીનો પાવડર છે, એની સાથે આ અડધી ચમચી ચાટ મસાલો છે, અને આ છે લસણનો પાવડર। જો તમારી પાસે લસણનો પાવડર ના હોય ને, તો તમારે આદુ અને લસણ ખાંડી અથવા છીણીને નાખવાનું। આ છે જિંજર પાવડર, એટલે કે સૂકા આદુનો પાવડર છે, અને આ 2 ચમચી મેં દાળિયાનો પાવડર નાખ્યો છે। આ છે મસ્ટર્ડ ઓઇલ, આપણે મેરિનેટ કરવાના છે પનીરને તંદૂરી મસાલામાં, એના માટે મીઠું સ્વાદ પ્રમાણે છે, અને અડધું લીંબુનો જ્યુસ। ફ્રેન્ડ્સ, આમાં તમે એટલે કે મસ્ટર્ડ ઓઇલ નાખશો ને તો એનો ટેસ્ટ બહુ સરસ લાગે છે। બસ હવે બધું જ તમારે આવી રીતે મિક્સ કરી દેવાનું છે। હવે આ 100 ગ્રામ પનીર છે, આ ઘરનું જ પનીર છે, ગાયના દૂધમાંથી બનાવેલું, એટલે લો ફેટ છે, તમે બજારનું પણ યુઝ કરી શકો। બસ હવે એને કટ કરી અને આપણે મેરિનેટ કરી દઈશું, અને મેરિનેટ કરી અને એને 15 મિનિટ માટે આપણે રહેવા દેવાના છે ફ્રીજમાં। હવે જો તમારે એક પ્રોસેસ ઓછો કરવો હોય ને બહુ મેરિનેટ ના કરવું હોય, તો તમારે તેલ, લાલ મરચું અને મરીથી મેરિનેટ કરી સાઈડ પર રહેવા દેવાનું। હવે આપણે 2 બાઉલમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું આ મેયોનીઝ લઈશું, અને એને 2 અલગ ફ્લેવરનું રેડી કરવાના છે। એક છે આ ગ્રીન ચટણીનું, એટલે કે ગ્રીન મેયો રેડી કરીશું, અને બીજું છે રેડ ચીલી મેયો રેડી કરીશું। તો સૌથી પહેલાં ગ્રીન ચટણી જે ડ્રાય છે, જે મેં પહેલાં તમારી સાથે રેસીપી શેર કરી છે, અને હવે આ રેડ ચીલી સોસ છે। હવે આ રેડ ચીલી સોસવાળું છે ને, એમાં આપણે ચીલી ફ્લેક્સ પણ નાખવાના છે, અને મરી પાવડર પણ થોડો ઉમેરવાના છે, એટલે એકદમ સ્પાઇસી મેયો રેડી કરવાના છે। અને થોડોક મારી પાસે જે નાની ચમચી જેટલો સેન્ડવિચ મસાલો હતો એ મેં નાખ્યો છે, અને એકદમ સ્પાઇસી મેયો રેડી કર્યું છે। હવે 15 મિનિટ થઈ ગઈ છે, તો આપણું આ પનીર મેરિનેટ થઈ ગયું છે। તો હવે એક પેનમાં આપણે બટર મૂકીશું, અને એમાં આપણું આ જે પનીર છે ને, એને થોડું રોસ્ટ કરી લેવાનું છે। તો એ ધીરા તાપે તમે કરશો ને, એટલે એનું મોઇશ્ચર જતું રહેશે ને એકદમ સ્પાઇસી પનીર સરસ રેડી થઈ જશે ફ્રેન્ડ્સ। તો એ કરવાનું છે। એ થઈ જાય એટલે હવે એને સાઈડ પર કાઢો। હવે મેં ત્યાં સુધી એક ડુંગળી અને કેપ્સિકમ, હવે આ કેપ્સિકમ નથી, આપણા રેગ્યુલર મોડા મરચાં જે આવે છે ને લાંબા ભરવાના, એ છે। એમાં મરી પાવડર, મીઠું અને એ નાખી અને મેં એને બરાબર મિક્સ કરી લીધું છે। એક અડધા લીંબુનો રસ તમારે નીચોવી દેવાનો, બસ એનાથી એનો ટેસ્ટ બહુ સરસ લાગે છે। હવે એને પણ તમે સાઈડ ઉપર રાખી દો। હવે આ છે એક ચીઝ ક્યુબ। હવે ચીઝ ક્યુબ આપણે 2 લેવાના છે, એક ચીઝ ક્યુબ ને એક પનીર એટલે પિઝા ચીઝ લેવાના છે। તો પહેલાં ચીઝ પ્રોસેસ ચીઝ છે, એને મેં છીણીને સાઈડ ઉપર રાખ્યું। હવે આ મોઝરેલા ચીઝ છે, જેને આપણે પિઝા ચીઝ પણ કહીએ છીએ, એને પણ આ લગભગ 50 ગ્રામ જેટલું છે, એને પણ હવે છીણીને સાઈડ ઉપર રાખ્યું। આપણું પ્રિપરેશન રેડી થઈ ગયું બન ફ્રેન્ડ્સ। ચલો હવે આપણે બંને કટ કરી લઈએ। બંને કટ કરી લેવાના છે, અને આમ બંને પાર્ટમાં ડિવાઈડ કરી અને એક સાઈડ ઉપર આપણે આ ગ્રીન મેયો જે રેડી કર્યું હતું ને, એ તમારે સ્પ્રેડ કરી દેવાનું છે, અને બીજી સાઈડ ઉપર આપણે આ રેડ મેયો રેડી કર્યું હતું એ લગાવી દેવાનું છે। એની ઉપર આપણે આ જે ડુંગળી અને મરચાંની રેડી કર્યા હતા ને સલાડ જેવું, એ રેડી કરી અને એની ઉપર તમારે આ રોસ્ટ કરેલું પનીર મૂકી દેવાનું છે, અને એ પનીર ઉપર તમને જેટલું પણ ફાવે ને જેટલું ગમે ને એ પ્રમાણે તમારે આ ચીઝ મૂકવાનું છે ફ્રેન્ડ્સ। હવે એને બંધ કરી અને આઉટર સાઈડ ઉપર બટર લગાવી અને બંને સાઈડથી એકદમ સરસ તમારે એને શેકી લેવાના છે ફ્રેન્ડ્સ। જેમ જેમ શેકશો ને એટલે અંદરનું ચીઝ મેલ્ટ થશે, અને એકદમ જ્યુસી અને એકદમ સરસ તમારા તંદૂરી પનીર બન રેડી થઈ જશે, અને તમને ખાવાના પણ ગમે એવા બને છે। તો ચલો આપણે બંને સાઈડ એને શેકી લઈએ, આવી રીતે બટર મૂકી અને ધીરે ધીરે લગભગ બંને સાઈડ શેકાતા 4 મિનિટ જેટલો ટાઈમ લાગે છે। તો તમારું પનીર જે અંદરનું ચીઝ છે ને એકદમ સરસ મેલ્ટ થઈને રેડી થઈ જશે। જુઓ આ સાઈડ ઉપર દેખાય છે ને, ચીઝ મેલ્ટ થઈને બહાર આવવા માંડ્યું છે, તો એકદમ ચીઝી સરસ રેડી થઈ જશે। તો ચલો હવે શેકાઈ ગયા છે, આપણે એને બહાર કાઢી લઈએ।
અને હું તમને ખોલીને પણ બતાવું છું એકદમ ચીઝી છે કે નહીં અને ખાવાના ગમે એવા છે ને ફ્રેન્ડ્સ. રેસીપી ઇઝી છે, ફટાફટ બનશે, તો તમે આ જરૂરથી ટ્રાય કરજો. તો હું તમને કટ કરીને પણ બતાવું કે જુઓ અંદરથી પણ કેટલા ચીઝી છે, તો તમે આ ચોક્કસથી ટ્રાય કરજો. ચલો આપણે એને સર્વ કરીએ. તો સર્વ કરવા માટે મેં કેચઅપ અને ઓનિયન લીધી છે. તમને જેની સાથે ફાવે એ રીતે તમે એને સર્વ કરજો. ફ્રેન્ડ્સ, જો તમને અમારી રેસીપી ગમી હોય ને તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.